સ્વાગત છે તમારું મારી ચેનલમાં। આજે આપણે બનાવીશું ઘઉંના લોટની સુખડી। સુખડી બનાવવા માટે પહેલાં આપણે ઘઉંનો લોટ 1 વાટકી અને બીજો અડધી વાટકી। આ રોટલીનો લોટ છે ના ભાખરીનો લોટ છે, મેજરમેન્ટ જોઈ લેજો। ગોળ એ પ્રમાણે ને આમાં ઘી, આ ઘી હાલ ગરમ છે, પછી આપણે માપ પ્રમાણે સેટ કરી લઈશું। હવે આપણે લોટને શેકી લઈશું। બંને લોટ સાથે શેકવાના છે। લોટને ધીરે તાપે શેકજો, નહીં તો બળી જશે ને સુખડીનો ટેસ્ટ બરાબર નહીં આવે। લોટ શેકી ને હવે થાળીમાં કાઢી દીધો છે। આ ઘીનું મેજરમેન્ટ કરી દઈએ, એટલી જ વાટકી ઘી લેવાનું છે ના ગોળ, એ બેને હવે આપણે પાયો બનાવી દઈશું। હવે આને પણ ધીરા તાપે થવા દઈશું। આપણો પાયો થઈ ગયો છે અને બહુ શેકાવા નથી દેવાનો। ગોળ એકદમ લાલ થશે તો તમારી સુખડી કડક થઈ જશે। બસ આવી રીતે સેટ ગોળ ઉપર આવી જાય ઘીની ઉપર, એટલે આપણે ઘઉંનો લોટ નાખી દેવાનો। હવે આપણે ઘઉંનો લોટ નાખી દઈશું। આપણે મેજરમેન્ટ પ્રમાણે કરીશું તો કમ્પ્લીટ આ રીતે આપણી સુખડી બનશે, નહીં તો તમારે ઘી વધારે પડી જશે કે આ ગોળ ઓછો પડશે। આ બધું એક સરખું થઈ ગયું। હવે આપણે થોડી વાર શેકી અને આપણે એને થાળીમાં કાઢી લઈશું। હવે આપણે સુખડી થાળીમાં કાઢી લઈશું। આવી રીતે બધી દબાઈ દઈશું। સુખડી થોડી ઠંડી પડી છે એટલે આપણે એના પીસ કરી દઈશું। આપણે સુખડીનો પીસ કાઢીએ। આવી સુખડી તમે મોવડીમાં પણ ખાધી હશે।